જો બેટી, અમારા જમાનાની તો જો તને વાત કરું ને હું, તો અમારા જમાનામાં તો કેવું હતું ખબર કે 10 રૂપિયામાં તો બાજરી, પછી શાકભાજી, આખા મહિનાનું કરિયાણાનું સામાન, તેલનો ડબ્બો શીખ આવી જતું 10 રૂપિયામાં. અરે બા, જમાનાની જો વાત કરો ને તો તમારા જમાનામાં અને અમારા જમાનામાં ફેર જેટલો ખબર? અમારા જમાનામાં અત્યારે તો 10 રૂપિયાનો બટાકાય નહીં આવતા, બરોબર? અને બીજી વાત એ કે અત્યારે દુકાને દુકાને સીસીટીવી કેમેરા છે, બરોબર? અને તમારા જમાનામાં કેમેરા નહોતા એટલે તમે આટલું બધું બટકાવી જતા, ખબર પડે? હોય એટલે તમે મૂળ ચોરીયા જ કરી છે. અમે ચા તમારા જેમ ચોરીયા કરી. હાથ પણ મારતા હોય